વેલકમ ફ્રેન્ડ્સ, જેકે ફિનટેકમાં બધાનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે એવા 7 ETF વિશે જેને આપણે લોંગ ટર્મ આપણા પોર્ટફોલિયોમાં રાખી શકીએ છીએ, તે પણ કોઈ પણ ચેન્જ વગર. અહીંયા હું કોઈ પણ ચેન્જ વગર એટલા માટે કહું છું કારણ કે ETF મૂળ તો ઇન્ડેક્સ ફંડ જ છે. આથી આપણો જે ક્રાઇટેરિયા છે મ્યુચ્યુઅલ ફંડ માટે કે તે પોતાના બેન્ચમાર્ક કરતાં સારું રિટર્ન આપવો જોઈએ, તે ETF ને લાગુ નથી પડતો. મ્યુચ્યુઅલ ફંડ ઘણી રીતે અલગ પડે છે કારણ કે તેનું મેનેજમેન્ટ ફંડ મેનેજર દ્વારા થતું હોય છે અને બધા ફંડ મેનેજરો હોય છે તેની સ્ટ્રેટેજી અલગ અલગ હોય છે. આથી જે બધા મ્યુચ્યુઅલ ફંડો છે તેના સ્ટોક પિકિંગને આધારે અલગ પડે છે, તેનો હોલ્ડિંગ પીરિયડ અલગ અલગ હોય છે, તેમાં કેટલા પ્રમાણમાં વોલેટાઇલ સ્ટોકને પસંદ કરવામાં આવેલા છે અને આ બધાને આધારે તેમાં કેટલું રિટર્ન મળે છે તેની ઉપરથી આપણે અલગ અલગ મ્યુચ્યુઅલ ફંડની કમ્પેરિઝન કરી શકીએ છીએ. પરંતુ ETFમાં ચારે એક સરખું જ હોય છે, બધામાં એક સરખા સ્ટોક લેવામાં આવેલા હોય છે, હોલ્ડિંગ પીરિયડ પણ બધામાં એક સરખો હોય છે કારણ કે એક સરખી કેટેગરીના બધા ETFમાં જ્યારે કોઈ કંપની છે તે ઇન્ડેક્સમાંથી નીકળી જાય છે ત્યારે તે કેટેગરીના બધા જ ETF તે કંપનીમાંથી પોતાનું હોલ્ડિંગ પાછું ખેંચી લેતી હોય છે. આમ હોલ્ડિંગ પીરિયડ બધે ETFમાં એક સરખો હોય છે અને બધા સ્ટોક એક સરખા હોવાથી વોલેટાઇલ સ્ટોકનો અહીંયા કોઈ પ્રશ્ન હોતો નથી. પરંતુ અહીંયા એવું નથી કે આપણે ETF પસંદગી કરતી વખતે કોઈ બાબત ધ્યાનમાં લેવાની નથી, પરંતુ ETF પસંદગી કરતી વખતે પણ આપણે તેની OEM ધ્યાનમાં લેવું પડે છે. તેમાં કેટલો એક્સપેન્સ રેશિયો છે કારણ કે એક્સપેન્સ રેશિયો જેટલો ઓછો હશે તેટલું આપણું રિટર્ન વધવાનું છે. તેની બ્રાન્ડ પણ મહત્વની છે કે આપણા પૈસા જેથી સેફ રહે અને અહીંયા ટ્રેડિંગ વોલ્યુમ પણ ખૂબ જ મહત્વનું છે. સૌથી મહત્વની બાબત આ જ છે કે આપણે જ્યારે વેચવા માંગીએ છીએ ત્યારે સામે આપણને ખરીદવાવાળો મળે છે કે નહીં. આથી લિક્વિડિટી ખૂબ મહત્વની છે. આથી જો વધારે AUM હશે તો આપણને લિક્વિડિટી પણ તે ફંડમાં વધારે જોવા મળશે. હવે આપણે ETF ની વાત કરીએ તે પહેલા તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર ક્લિક આપી દેજો કે જેથી આવનારા ફાઇનાન્શિયલ વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલા પહોંચે. હવે આપણે ચાલુ કરીએ સૌથી પહેલા લાર્જ કેપથી. અહીંયા લાર્જ કેપ કંપની એવી કંપની છે જે નિફ્ટી 50માં સ્થાન ધરાવતી હોય. નિફ્ટી 50માં ટોપ 50 કંપની હોય છે આપણા દેશની. આથી આ જે ઇન્ડેક્સ છે તે આપણા શેર માર્કેટને પણ રિપ્રેઝેન્ટ કરે છે. આથી જ્યારે આપણે નિફ્ટી 50ના ETFમાં ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ ત્યારે આપણા પૈસા સૌથી વધારે સ્ટેબલ રહે છે અને વોલેટિલિટી તેમાં સૌથી ઓછી આપણને જોવા મળે છે કારણ કે જે સ્મોલ કેપ અને મિડ કેપ ઇન્ડેક્સ છે તેમાં 8 થી 10% ફોલ આરામથી આપણને ગમે ત્યારે જોવા મળી શકે છે, જ્યારે આટલો મોટો ફોલ અહીંયા આપણને જોવા મળતો નથી. અને સાથે સાથે જે વિદેશી રોકાણકારો હોય છે જેને આપણે ફોરેન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર કહીએ છીએ, જેને આપણે FII તરીકે પણ ઓળખીએ છીએ, આ બધાનું મોટાભાગનું ઇન્વેસ્ટમેન્ટ આ નિફ્ટી 50માં જ હોય છે. આ ઇન્ડેક્સમાં સૌથી પોપ્યુલર ફંડ છે નિપ્પોન ઇન્ડિયા ETF, જેનો ઇન્ડેક્સ આપણે વાત કરીએ તે પ્રમાણે નિફ્ટી 50 છે અને જેનો કોડ નિફ્ટી 20 છે. આ કંપનીનો AUM 30,100 કરોડ છે. અહીંયા એક્સપેન્સ રેશિયો ખૂબ ઓછો એટલે કે 0.04 છે. એક વર્ષનું રિટર્ન 25.54, 3નું 60.20 અને 5 વર્ષનું 127.91% આપણને જોવા મળે છે. અને નિપ્પોન ઇન્ડિયાના જે ETF છે તેમાં બધામાં આપણને વોલ્યુમ હાઈ જોવા મળે છે. આથી આ વિડીયોમાં આપણે મોટાભાગે નિપ્પોનની જ વાત કરીશું. હવે ત્યાર પછી બીજા નંબર પર આવે છે નિફ્ટી નેક્સ્ટ 50 ફંડ. આ એવા ફંડ છે જે 51મા નંબરથી 100મા નંબરમાં જે કંપની આવતી હોય છે આપણા દેશની તે બધામાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે અને તેમાં પ્રપોર્શન પ્રમાણે ઇન્વેસ્ટમેન્ટ હોય છે. એટલે કે જે 51મા નંબરની કંપની છે તેમાં સૌથી વધારે હોય છે અને જે 100મા નંબરની કંપની હોય છે તેમાં સૌથી ઓછું હોય છે. અહીંયા આપણે આવે છે નિપ્પોન ઇન્ડિયા ETF નિફ્ટી નેક્સ્ટ 50 જુનિયર 20, જેનો ઇન્ડેક્સ નિફ્ટી નેક્સ્ટ 50 છે, કોડ તેનો જુનિયર 20 છે. આ ETFમાં પણ આપણને AUM 5,000 કરોડ કરતાં વધારે આપણને જોવા મળે છે. એક્સપેન્સ રેશિયો 0.17% છે. અહીંયા આપણે ભૂતકાળના રિટર્નની વાત કરીએ તો એક વર્ષમાં 64.22, 3 વર્ષમાં 87%, 5 વર્ષમાં 179% જેટલું આપણે રિટર્ન અહીંયા જોવા મળે છે. પરંતુ અહીંયા પ્રિકોશન એ લેવાનું છે કે આ બધા પાસ્ટના રિટર્ન છે, આપણને ફ્યુચરમાં આ જ રિટર્ન જોવા મળશે તેવું આપણે કહી શકતા નથી. આથી કોઈ ETF બહુ વધારે રિટર્ન આપે છે આથી બધા પૈસા તે ETFમાં આપણે રોકી દઈએ, આવું ક્યારેય ન કરવું જોઈએ. આપણા પૈસા હંમેશા ડાયવર્સિફાય હોવા જોઈએ, જેથી એક ETFમાં કદાચ ઓછું રિટર્ન આવશે તો બીજા ETF તેનું કવર થઈ શકશે. ત્યાર પછી અહીંયા જે વોલ્યુમ છે તે હાઈ જોવા મળે છે અને તે જ કારણે આપણા લિસ્ટમાં છે કારણ કે લો વોલ્યુમવાળા ETFમાં ક્યારે આપણે ઇન્વેસ્ટમેન્ટ કરતા નથી કારણ કે આપણે જ્યારે તેને વેચવા માંગીશું ત્યારે સામે ખરીદવાવાળો જ નહીં હોય, તો આવા કિસ્સામાં આપણું જે રિટર્ન છે તે ઘટી શકે છે. હવે ત્યાર પછી આવે છે નિફ્ટી મિડ કેપ ETF. હવે આ એવી કંપનીઓમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે જે આપણા દેશમાં 101 થી 250માં રેન્ક ધરાવતી હોય. આ ETF એવા લોકો માટે છે જે પ્યોરલી મિડ કેપ કંપનીમાં જ ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગે છે કારણ કે જ્યારે આપણે મિડ કેપ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ ત્યારે તેમાં 8 થી 10% જેટલું લાર્જ કેપમાં અને 15-20% જેટલું સ્મોલ કેપમાં ઇન્વેસ્ટમેન્ટ હોય છે. આમ આપણે મિડ કેપ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ ત્યારે પ્યોરલી મિડ કેપ જે કંપની હોય છે તેના સિવાય પણ એ લાર્જ કેપ અને સ્મોલ કેપમાં ઇન્વેસ્ટમેન્ટ જોવા મળે છે. તેનું કારણ એ છે કે જે ફંડ મેનેજરો હોય છે તે લાર્જ કેપમાં ઇન્વેસ્ટમેન્ટ કરીને પોતાની સ્ટેબિલિટી વધારે છે અને સ્મોલ કેપમાં ઇન્વેસ્ટમેન્ટ કરીને રિટર્ન વધારવાનો પ્રયત્ન કરતા હોય છે. પરંતુ જો કોઈને પ્યોર મોડ કેપ કંપનીમાં જ ઇન્વેસ્ટમેન્ટ કરવું છે તો તેના માટે ETF જ એક ઓપ્શન છે. અહીંયા જે નિપ્પોન ઇન્ડિયાનો ETF છે તેનું નામ છે નિપ્પોન ઇન્ડિયા નિફ્ટી મિડ કેપ 150, જેનું ઇન્ડેક્સ નિફ્ટી મિડ કેપ 150 છે, જેનો કોડ મિડ 150 20 છે.
અહીંયા પણ AUM આપણને 1689 કરોડ જોવા મળે છે, જે બીજા બધા આ જ શ્રેણીના જે ETF હોય છે તેના કરતાં વધારે છે. એક્સપેન્સ રેશિયો અહીંયા 0.21 છે અને 1 વર્ષનું રિટર્ન 53.10, 3નું 81.30, 5 વર્ષનું 148 છે અને અહીંયા વોલ્યુમ પણ હાઈ આપણને જોવા મળે છે. આ ETFમાં આપણને લાર્જ કેપ કરતાં વધારે રિટર્ન જોવા મળે છે અને સ્મોલ કેપ કરતાં ઓછી વોલેટિલિટી હોય છે. આથી બંનેનો વચ્ચેનો રસ્તો છે. આથી લોંગ ટર્મ માટે આ ખૂબ સારો વિકલ્પ છે. ત્યાર પછી હવે વાત આવે છે CPSE ETFની, જેમાં જે સેન્ટ્રલ પબ્લિક સેક્ટરની એક એન્ટરપ્રાઇઝ હોય છે તે બધાનો આ ETFમાં સમાવેશ થતો હોય છે. અહીંયા રોકાણનું મુખ્ય કારણ છે આનું જે AUM આપણને જોવા મળે છે તે બધા ETFમાં સૌથી હાઈએસ્ટ છે, જેમાં અત્યારે 42,632 કરોડ જેટલું રોકાણ થયેલું છે. આમાં ગવર્મેન્ટ સેક્ટરની જે 11 કંપનીઓ હોય છે જે તમે આ લિસ્ટમાં જોઈ શકશો, તે બધામાં આ ETF દ્વારા રોકાણ થતું હોય છે. આનો જે ઇન્ડેક્સ છે તે નિફ્ટી CPSE છે, જેનો કોડ CPSE ETF છે, જેનો AUM આપણે આગળ વાત કરીએ તે પ્રમાણે 42,632 કરોડ છે. એક્સપેન્સ રેશિયો પણ અહીંયા ખૂબ ઓછો છે, 0.05% છે. છેલ્લા 1 વર્ષમાં અહીંયા ખૂબ મોટી તેજી જોવા મળેલી છે, એટલે કે 1 વર્ષમાં 121% જેટલું રિટર્ન આપેલું છે, 3 વર્ષમાં 168% અને 5 વર્ષમાં 155.50% આપણને અહીંયા જોવા મળે છે. આ આંકડા જોઈને તમને સરળતાથી સમજાઈ જશે કે પાસ્ટના આંકડા છે તેને વધારે પડતા મહત્વ આપવું ન જોઈએ, કારણ કે 5 વર્ષનું રિટર્ન છે તેના કરતાં તો છેલ્લા 3 વર્ષનું રિટર્ન વધારે છે. એનો અર્થ એવો થાય છે કે 3 વર્ષ પહેલાના જે 2 વર્ષ છે તે દરમિયાન આ ETF ચાલેલો જ નથી. આથી છેલ્લા વર્ષે આપણને જે રિટર્ન જોવા મળેલું તેવું જે આવતા વર્ષે આપણને જોવા મળશે તેવું આપણે કહી શકતા નથી. આ ETFમાં પણ આપણને વોલ્યુમ તો સારું એવું જોવા મળે છે. ત્યાર પછી આવે છે PSU બેંક ETF, જેમાં ગવર્મેન્ટ સેક્ટરની જે 12 બેંક છે, આ 12 નેશનલાઇઝ બેંકમાં તેના પ્રપોર્શન પ્રમાણે તેમાં ઇન્વેસ્ટમેન્ટ થતું હોય છે, જે આ હોલ્ડિંગમાં તમે જોઈ શકશો. આનો જે કોડ છે તે PSU BNK20 છે, જેનું AUM 2759 કરોડ છે, જેમાં એક્સપેન્સ રેશિયો 0.49% છે. 1 વર્ષનું રિટર્ન અહીંયા 60.40 જેટલું જોવા મળે છે, 3 વર્ષનું 137.40 અને આગળ આપણે જોયું તે રીતે અહીંયા 5 વર્ષનું રિટર્ન થોડું ઘટી જાય છે, એટલે કે 99% જોવા મળે છે. અહીંયા પણ આપણને વોલ્યુમ સારું એવું જોવા મળે છે, આથી લિક્વિડિટી પણ અહીંયા આપણને જોવા મળશે. ત્યાર પછી આપણા લિસ્ટમાં 6થા નંબર પર આવે છે IT ETF, જે નિફ્ટી IT ઇન્ડેક્સ છે તેને ટ્રેક કરતો હોય છે, જેનો જે ETF છે તે નિપ્પોન ઇન્ડિયા ETF નિફ્ટી IT છે. આ IT ઇન્ડેક્સ છે તેમાં 10 કંપની છે જે આ લિસ્ટ પ્રમાણે છે. ભારતનું જે IT સેક્ટર છે તે અત્યારે ખૂબ સારું ચાલી રહ્યું છે અને ભવિષ્યમાં અત્યારથી પણ સારું ચાલશે તેવો એક અંદાજ છે. આથી ફ્યુચરમાં લોંગ ટર્મ માટે આ ETFમાં રોકાણ કરવું ખૂબ ફાયદાકારક નીવડી શકે છે. આ જે ETF છે તેનો ઇન્ડેક્સ નિફ્ટી IT છે, જેનો કોડ IT20 છે. અહીંયા આપણને AUM 2413 કરોડ જોવા મળે છે. એક્સપેન્સ રેશિયો પણ થોડોક ઓછો, એટલે 0.22% છે. 1 વર્ષનું રિટર્ન 35.10% અને 3 વર્ષનું રિટર્ન 36.30% આપણને જોવા મળે છે, એટલે કે 1 વર્ષમાં ખૂબ સારો એવો ગ્રોથ કરેલો છે. અહીંયા પણ વોલ્યુમ આપણને સારો એવો જોવા મળે છે. ત્યાર પછી આપણા લિસ્ટમાં 7મા નંબર પર આવે છે ગોલ્ડ ETF, જેમાં નિપ્પોન ઇન્ડિયા ગોલ્ડ ETF નો સમાવેશ થાય છે. અને અહીં આપણે એમ પણ કહી શકીએ છીએ કે જે ETF ની શરૂઆત છે ભારતમાં તે આ ગોલ્ડ ETF થી થયેલી હતી, કારણ કે શરૂઆતના વર્ષોમાં 80% જે ETF નું વેચાણ થતું તે આ ગોલ્ડ ETF માં જ થતું. આ ETF નો જે કોડ છે તે ગોલ્ડ 20 છે, જેમાં આપણને 8929 કરોડ જેટલું AUM જોવા મળે છે. અહીંયા ગોલ્ડ ETFમાં જે નિપ્પોન ઇન્ડિયાનો એક્સપેન્સ રેશિયો છે તે બીજા કરતાં થોડોક વધારે છે, પરંતુ મેં અહીંયા AUM ને કારણે અહીંયા મારા લિસ્ટમાં લીધેલું છે. પરંતુ ગોલ્ડ ETFના કિસ્સામાં તમે બીજી કંપનીનો પણ ETF તમે ચેકઆઉટ કરી શકો છો. કોટક અથવા તો ICICI ના જે ETF છે તેમાં 0.55% આસપાસનો તમે એક્સપેન્સ રેશિયો એક્સપેક્ટ કરી શકો છો. અહીંયા જે 1 વર્ષનું રિટર્ન છે તે 11.38% છે, 3 વર્ષનું 41.63% અને 5 વર્ષનું 97.12% રિટર્ન આપણને અહીંયા જોવા મળે છે. આ ETFમાં 100% ગોલ્ડની પ્રાઇસ ટ્રેક થાય છે. આથી આપણે જ્યારે માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ તેને એક પ્રકારનું હેજ પૂરું પાડે છે અને કોઈ સેફ્ટીનો અહીંયા ઇસ્યુ આવતો નથી ફિઝિકલ ગોલ્ડની જેમ. ફિઝિકલ ગોલ્ડને આપણે સાચવવા માટે આપણે લોકરની વ્યવસ્થા કરવી પડે છે, તેના માટે FD પણ મૂકવી પડે છે. આથી આ બધો અહીંયા કોઈ ખર્ચ લાગતો નથી. આથી જો તમે લોંગ ટર્મ માટે ગોલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગતા હો તો ગોલ્ડ ETF તમારા માટે ખૂબ સારો વિકલ્પ છે. સોવરેન ગોલ્ડ બોન્ડમાં પણ ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો, જેના વિશે આપણે અલગ વિડીયો બનાવી ચૂક્યા છીએ, પરંતુ તેમાં લોકિન પીરિયડ થોડોક લાંબો હોય છે. પરંતુ જો 8 વર્ષ તેમાં આપણે ઇન્વેસ્ટમેન્ટ રહીએ છીએ તો આપણો લોંગ ટર્મ કેપિટલ ગેઇન સંપૂર્ણ એક્ઝેમ્પ્ટ થઈ જાય છે. જે ગોલ્ડ ETFના કિસ્સામાં આપણે જે લોંગ ટર્મ કેપિટલ ગેઇન છે તે 20% ચૂકવવો પડે છે. આ ETFમાં પણ આપણને જે વોલ્યુમ છે તે ખૂબ સારું એવું જોવા મળે છે. આથી લિક્વિડિટીનો કોઈ ઇસ્યુ ગોલ્ડ ETFમાં આવતો નથી. મને આશા છે કે ETF વિશેના તમારા જ્ઞાનમાં ચોક્કસ વધારો થયો હશે. આથી આ વિડીયોને તમારા સુધી નહીં રાખીને તમારા મિત્રો અને સ્વજનો છે વધારેમાં વધારે શેર કરો, કે જેથી બધા જ ETF વિશે જાણે અને તેમાં ઇન્વેસ્ટમેન્ટ કરે, જે આપણા વિડીયોનો એકમાત્ર ઉદ્દેશ પણ રહ્યો છે. હવે મળશું એક નવા વિડીયો સાથે, નવા ફાઇનાન્શિયલ ટોપિક સાથે. તે પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે જો તમે સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર ક્લિક આપેલું હશે તો આવતા અઠવાડિયે ફરી મળી શકીશું એક નવા ફાઇનાન્શિયલ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને હેવ અ ગુડ ડે, હેવ અ પ્રોસ્પરસ ડે. થેન્ક્સ ફોર વોચિંગ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.